कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण। आप સૌનું સ્વાગત છે શ્રી શ્રી રાધા हरे कृष्ण गोविंद माता जी। इस्कॉन बेंगलुरु। हरे कृष्ण प्रभु जी। श्री श्री राधा गोविंद इस्कॉन बेंगलुरु द्वारा चालता गुजराती भागवतम वर्गમાં હું પૂર્ણિમા ગૌરાંગી દેવીદાસી આપ સૌનું સ્વાગત કરું છું। હરે કૃષ્ણ। સૌને મારા સાદર પ્રણામ। હરે કૃષ્ણ। હરે કૃષ્ણ। મંગલાચરણથી શરૂઆત કરીશું। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपकदाम्यहं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगणा रघुनाथान्वितं तं सजीवं सात्वेतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्णपादा सहगणा ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्रीराधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमः ॐ विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने। नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात देशतारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण। आप સૌનું સ્વાગત છે ભાગવતમના ક્લાસમાં। હરે કૃષ્ણ। સાદર પ્રણામ બધાને। શ્રીમદ ભાગવતમ की जय। ओम नमो भगवते वासुदेवाय। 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 नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। देवीं सरस्वतीं व्यासं जयमुदीरयेत्।
शृण्वता स्वकथा कृष्ण पुण्य श्रवण कीर्तनः शृण्वता स्वकथाः हृदयन्तस्थो हि अभद्राणि विदुनोति सुरिष्टिताम् भद्राणि नष्टप्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेष्वभद्रेषु नित्यं भागवत सेवया भगवते उत्तमश्लोके भक्तिर्भवति भगवते उत्तम શ્લોક એવા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના લીલાઓ જેનું નામ છે ભાગવતમમાં આપેલી છે એમનું શ્રવણ સ્મરણ વાંચન કરવાથી આપણા અનેક જન્મોના જે પાપો છે અભદ્રો છે એ દૂર થાય છે અને આપણને ભગવાનના ચરણ કમળોમાં નૈષ્ઠિક ભક્તિની પ્રાપ્તિ થાય છે. હરે કૃષ્ણ પ્રભુજી જપા વોરિયર્સના નામ લેશો. હરે કૃષ્ણ. આજના જપા વોરિયર્સ માં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, સુરેશભાઈ પ્રભુજી, હેમા મોદી માતાજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, કુલવતી સુદેવી માતાજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, સુજલ પાઠક માતાજી, જગન માતાજી શ્રી માતાજી, હિરણમય વ્રજરાની વિનીતા માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, રમેશ વાસુદેવ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, દીપ્તિ પરમાર માતાજી, નૈના નડિયાદરા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, ઉષાબેન માતાજી, ભૂપત મોરવડિયા પ્રભુજી, જીવેશ્વર કૃષ્ણચંદ્ર પ્રભુજી, વિક્રમી કૃષ્ણ પ્રભુજી, મીરા ભટ્ટ માતાજી, અંકિતા ભટ્ટ માતાજી, સ્વાતિ કરકર માતાજી, નિકિતા મોદી માતાજી, મુકેશ પ્રભુજી, નૈનેશ પ્રભુજી, વેમલા વ્રજરાની માતાજી, ભૂપેન્દ્રભાઈ પ્રભુજી, સોની પટેલ માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, દર્શના ભટ્ટ માતાજી, ગૌર ગુરુનાથ પ્રભુજી, संजय मंगरोलिया प्रभुजी, वेलुबा वाघेला प्रभुजी, बौद्ध प्रभुजी, अल्पा गौर माताजी, अल्पेश परमार प्रभुजी, किरण साधु प्रभुजी, मित्रविंदा सुमुखी माताजी, नैनाथ ठक्कर माताजी, कीर्ति भवसार माताजी, कृष्ण कृपाला दास प्रभुजी, शशि उदेशी माताजी, हरा प्रिया शिमला माताजी, प्रभुजी, मानसी माताजी, भूमि जोशी माताजी, विशाल लाहिर प्रभुजी, जिज्ञासा पित्रोड़ा माताजी, माताजी, सोइन जी, जलपा जोशी माताजी, जयश्रीबा परमार माताजी, जिगीसा पटेल माताजी, टोटल 61 હતા. હરે કૃષ્ણ પ્રભુજી, આપનો ખૂબ ખૂબ આભાર આપની સેવા બદલ અને જે જપા વોરિયર છે આમાં ભાગ લીધો છે જપ યજ્ઞમાં એમનો પણ ખૂબ ખૂબ આભાર અને એમના માટે 3 વાર બિગ હરી બોલ હરી બોલ હરી બોલ. કેમ કે આટલી બધી ઠંડીમાં પણ ઉઠીને જો ભગવાનનું નામ લેવા માટે ઉઠે છે એટલે કે એ ભક્તિમાં દ્રઢ છે. ભક્તિમાં દ્રઢ થવું એ જ સૌથી મોટી આપણી પ્રાથમિક જરૂરિયાત છે અને એ હોવી જરૂરી છે. હરે કૃષ્ણ. આજે આપણે સ્કંદ 2 ના ભાગવતમના સ્કંદ 2 ના 7મા અધ્યાયના 3જો શ્લોક જોવાના છે. જગ્ને ચ કર્દમ ગૃહે દ્વિજ દેવહુત્યામ ત્રિભિઃ સમમ નવભિરાત્મગતિમ સ્વમાત્રે. यज्ञे च कर्दम गृहे द्विजदेवहूत्याम् चेययात्मशमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे. આમાં ખાલી 2 જ શબ્દો છે, પંકજ નથી, પંકમ છે. આગળની લાઈનમાં મ છે એને પાછળ લેવાનો છે આપણે અને અસ્મિન અને છેલ્લો શબ્દ છે પ્રપેદે. પ્રપદ્ય નથી બોલવાનું, પ્રપેદે.
जग्ने च कर्दमगृहे द्विजदेवहूत्यां त्रिभिः समं नवभिरात्मगतिं स्वमात्रे जग्ने जग्ने च कर्दम गृहे द्विजदेवहूत्याम् स्त्रीभिः समं नवभिरात्म गतिं स्वमात्रे ययात्मशमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे ययात्मकमलं गुणसङ्गपकम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे जग्ने च कर्दं गृहे द्विजदेवहूत्यां त्रिभिः समं नवभिरात्मगतिं स्वमात्रे जग्ने च कर्दम गृहे द्विजदेवहूत्यां समं नवभिरात्मगतिं स्वमात्रे आत्मशमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे। हरे कृष्ण प्रभुजी થઈ શકે છે હરે કૃષ્ણ जग्ने च कर्दमगृहे द्विजदेवहूत्यां स्त्रिभिः समं नवभिरात्मगतिं स्वमात्रे जग्ने च कर्दम गृहे द्विजदेवहूत्यां स्त्रिभिः समं नवभिरात्मगतिं स्वमात्रे ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय विधूय कपिलस्य गतिं प्रपेदे यज्ञे च कर्दम गृहे द्विजदेवहूत्यां त्रिभिः समं नवभिरात्मगतिं स्वमात्रे जग्ने च कर्दमगृहे द्विजदेवहूत्यां त्रिभिः समं नवभिरात्मगतिं स्वमात्रे ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् मस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे आत्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे जग्ने च कर्दमगृहे द्विजदेवहूत्यां स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे जग्ने च कर्दम गृहे द्विजदेवहूत्यां त्रिभिः समं नवभिरात्मगतिं स्वमात्रे ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् मस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् प्रपेदे जग्ने च कर्दम गृहे द्विजदेवहूत्यां स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे जग्ने च कर्दम गृहे द्विजदेवहूत्यां स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे जग्ने च कर्दमगृहे द्विजदेवहूत्यां स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे यज्ञे च कर्दम गृहे द्विजदेवहूत्यां स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे
ऊंचे आत्मसमलं गुणसंग सकहम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे। ऊंचे आत्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे। जग्ने च कदर्म गृहे द्विजदेवहूत्याम् स्त्रीभिः समं नवभिरात्मगत जग्ने च कर्दम गृहे द्विजदेवहूत्याम् नवविरात्मगतिं स्वमात्रे। ऊंचेयात्मसमलं गुणसंगमकम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे। कर्दम गृहे द्विजदेवहूत्याम् स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे। जग्ने च कर्दम गृहे द्विजदेवहूत्याम् स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे। ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विदुर कपिलस्य गतिं प्रपेदे। ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे। जग्ने च कर्दम गृहे द्विजदेवहूत्याम् स्त्रीभिः समनवाभिरात् गतिं स्वमात्रे। जग्ने च कर्दम गृहे द्विजदेवहूत्याम् स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे। ऊचेयास्मकललं गुणसङ्कपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे। ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे। जग्ने च कर्दम गृहे द्विजदेवहूत्याम् स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे। जग्ने च कर्दम गृहे द्विजदेवहूत्याम् स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे। ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे। ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे। जग्ने च कर्दम गृहे द्विजदेवहूत्याम् स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे। जग्ने च कर्दम गृहे द्विजदेवहूत्याम् स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे। ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे। ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे। जज्ञे च कर्दम गृहे द्विजदेवहूत्याम् स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे। जग्ने च कर्दम गृहे द्विजदेवहूत्याम् स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे। ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे। ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम्
अस्मिन् विदूय कपिलस्य गतिं प्रपद्ये जग्ने च गृहे द्विजदेवहूत्याम् स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे जग्ने च कर्दम गृहे द्विजदेवहूत्याम् स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे सुमात्रे ऊचेयात्मसमलं गुणसङ्गं पङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे जग्ने च करदमगृहे द्विजदेवहूत्याम् स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे जग्ने च कर्दम गृहे द्विजदेवहूत्याम् स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे जग्ने च कर्दमगृहे द्विजदेवहूत्याम् स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे जग्ने च कर्दम गृहे द्विजदेवहूत्याम् स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे ऊञ्चेयात्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे हरे कृष्ण माताजी। जग्ने च कर्दमगृहे द्विजदेवहूत्याम् स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे जग्ने च कर्दम गृहे द्विजदेवहूत्याम् स्त्रीभिः समं नवभिरात्मगतिं स्वमात्रे ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे ऊचेयात्मसमलं गुणसङ्गपङ्कम् अस्मिन् विधूय कपिलस्य गतिं प्रपेदे હરે કૃષ્ણ. કોઈને બાકી નથી તો આપણે શબ્દાર્થ તરફ આગળ વધીએ. મારી સ્ક્રીન દેખાય છે? હા માતાજી. હરે કૃષ્ણ. જગ્ને જન્મ લીધો. જગ્ને જન્મ લીધો. ચ પણ કરદમ કરદમ નામે પ્રજાપતિ. કરદમ નામે પ્રજાપતિ. ગૃહે ના ઘરે. ગૃહે ના ઘરે. દ્વિજ હે બ્રાહ્મણ. હે બ્રાહ્મણ. દેવહૂત્યામ દેવહૂતિના ગર્ભમાં. ગર્ભમાં. સ્ત્રીભિ સ્ત્રીઓ વડે. સ્ત્રીઓ વડે. સમમ સાથની સાથે. નવભિ નવ. આત્મગતિમ આધ્યાત્મિક સાક્ષાત્કાર.
આત્મગતિમ સાક્ષાત્કાર સ્વમાત્રે પોતાની માતાને પોતાની માતાને ઊંચે બોલ્યો બોલ્યો યયા જેના વડે આત્મશમલમ ચેતન આત્માના આવરણો ગુણસંગ પ્રકૃતિના ગુણોના સંગથી ગુણોના સંગથી પંકમ કાદવ અસ્મિન આજ જીવનમાં વિધુય ધોવાઈ જઈને કપિલસ્ય ભગવાન કપિલની ગતિમ મુક્તિ પ્રપેદે પ્રાપ્ત કરી અનુવાદ ભાઈ શીલા પ્રભુપાદનું જય. ત્યાર પછી પરમેશ્વરે પ્રજાપતિ બ્રાહ્મણ કરદમ અને તેમની પત્ની દેવહૂતિના પુત્ર તરીકે બીજી 9 બહેનો સાથે અવતાર ધારણ કર્યો. તેમણે તેમની માતા દેવહૂતિને આત્મ સાક્ષાત્કાર વિશે બોધ આપ્યો. તેથી તે જ જન્મમાં તેના પ્રકૃતિ ગુણ જનિત સકળ પાપો ધોવાઈ ગયા અને તેને કપિલના માર્ગે મોક્ષ પ્રાપ્ત કર્યો. હરે કૃષ્ણ. અનુવાદ થોડો લાંબો છે. કોઈ બીજો કોઈ એમની સાથે વાંચવા માંગે છે તો પ્લીઝ હેન્ડ રેઝ કરે. ત્યાં સુધી હેમા ગૌર માતાજી તમે લઈ શકો છો. હરે કૃષ્ણ માતાજી. ભાવાર્થભાઈ શીલા પ્રભુપાદ દ્વારા શીલા પ્રભુપાદની જય. ભગવાન કપિલે તેમની માતા દેવહૂતિને આપેલો ઉપદેશ શ્રીમદ ભાગવતમના તૃતીય સ્કંદ અધ્યાય 25 થી 32 સંપૂર્ણ રીતે વર્ણવ્યો છે. જે મનુષ્ય તે ઉપદેશને અનુસરે છે તે દેવહૂતિની જેમ મોક્ષ પદની પ્રાપ્તિ કરે છે. ભગવાને ભગવદ્ ગીતામાં કહી અને તે દ્વારા અર્જુને આત્મક સાક્ષાત્કાર મેળવ્યો. આજે પણ જે કોઈ મનુષ્ય અર્જુનના માર્ગને અનુસરે છે તેને અર્જુનની જેમ જ આત્મક સાક્ષાત્કાર થાય છે. ધર્મશાસ્ત્રોની રચના પણ આ હેતુથી થઈ છે. અલ્પબુદ્ધિ મૂર્ખ મનુષ્યો કલ્પના વડે તેમના પોતાના અર્થઘટનો કરે છે અને તેમના અનુયાયીઓને ખોટી દોરવણી આપીને ભૌતિક અસ્તિત્વના અંધકાર ભર્યા બંધનમાં રાખે છે. તેમ છતાં ભગવાન શ્રી કૃષ્ણ અથવા ભગવાન કપિલના ઉપદેશોનું અનુસરણ કરીને મનુષ્ય આજે પણ સર્વશ્રેષ્ઠ લાભ પ્રાપ્ત કરી શકે છે. આત્મગતિ એ શબ્દ પરમેશ્વર વિશેના સંપૂર્ણ જ્ઞાનના અર્થનો સૂચક છે. ભગવાન અને જીવાત્મા ગુણાત્મક સામ્યને જાણવા માત્રથી મનુષ્ય સંતોષ માની લેવો ન જોઈએ. આપણા મર્યાદિત જ્ઞાનથી જેટલા જાણી શકાય તેટલા વધુ પ્રમાણમાં પરમેશ્વરનું સ્વરૂપ સમજવું જોઈએ. પરમેશ્વરને તેમના મૂળ રૂપે સંપૂર્ણપણે જાણવા માટે શિવ કે બ્રહ્મા જેવા મુક્તાત્માઓ પણ સમર્થ નથી. તો પછી અન્ય દેવો કે આ દુનિયાના મનુષ્યોનો તો વાત જ શી. તેમ છતાં મહાન ભક્તોના નિર્દેશન અને શાસ્ત્રોના ઉપદેશોનું અનુસરણ કરવાથી ભગવાનના લક્ષણોનું મનુષ્યને સારા એવા પ્રમાણમાં જ્ઞાન મળી શકે છે. ભગવાનના અવતાર શ્રી કપિલ દેવે તેમની માતાને પરમેશ્વરના વ્યક્તિગત સ્વરૂપ વિશે સંપૂર્ણ ઉપદેશ આપ્યો હતો, જે દ્વારા તેમણે ભગવાનના વ્યક્તિગત રૂપનો સાક્ષાત્કાર કર્યો હતો અને વૈકુંઠ લોકમાં કપિલદેવ જેવું સ્થાન પ્રાપ્ત કર્યું હતું. દિવ્ય આકાશમાં ભગવાનના દરેક અવતારનું એક આગવું ધામ આવેલું છે. તે રીતે ભગવાન કપિલનો પણ પોતાનો અલગ એક વૈકુંઠ ગ્રહ છે. દિવ્ય આકાશ શૂન્યાવકાશ નથી. વૈકુંઠ ગ્રહો અસંખ્ય છે અને તે દરેકમાં તેમના અસંખ્ય અંશો વિસ્તારો વડે ભગવાન પ્રભુત્વ ધરાવે છે અને ત્યાં રહેતા શુદ્ધ ભક્તો પણ ભગવાનના અને તેમના શાશ્વત પાર્ષદો તરીકે રહે છે. હરે કૃષ્ણ માતાજી. હા માતાજી. માનસી માતાજી તમે લઈ શકો છો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભગવાન અંશ વિસ્તાર રૂપે અથવા તેમના વ્યક્ત અંશોમાં વિસ્તરણ કરીને અવતરે છે. ત્યારે આવા અવતરોને અંશ, લીલા, ગુણ, યુગ અને મન્વંતર અવતરો કહે છે. અને જ્યારે ભગવાનની આજ્ઞાથી ભગવાનના શુદ્ધ ભક્ત પાર્ષદો અહીં ઉતરી આવે છે ત્યારે આવા અવતરોને 27 અવતરો કહે છે. પરંતુ બધા જ પ્રસંગમાં સર્વ અવતારોને કોઈ સ્વાર્થી પ્રચારક દ્વારા નહીં પણ અધિકૃત ધર્મશાસ્ત્રોમાં
અપરાજય વિધાનો દ્વારા સમર્થન મળે છે. ભગવાનના આવા ઉપરયુક્ત કોઈ પણ શ્રેણીના અવતારો હંમેશા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એ પરમ સત્ય હોવાનું જાહેર કરે છે. પરમ સત્યની નિરાકાર હોવાની વાત પ્રભુને કોઈ નાશવંત ભૌતિક આકાર નથી તે સૂચવે છે, પરંતુ પ્રભુના દિવ્ય સ્વરૂપનો નિષેધ ક્યાંય નથી. સ્વરૂપથી જીવાત્મા પરમેશ્વરની સાથે આધ્યાત્મિક એક્ય ધરાવે છે, પરંતુ સાથે સાથે જીવાત્મા એક પરમેશ્વરમાં બહુ મોટો ભેદ છે, અને તે છે કે ભગવાન સદા સર્વદા પ્રકૃતિના ગુણના સંસર્ગથી રહિત, સર્વોપરી અને શુદ્ધ છે, જ્યારે જીવાત્માઓ ભૌતિક પ્રકૃતિના સત્વ, રજ અને તમ એ ગુણોના સંસર્ગથી દૂષિત થવા પાત્ર છે. આ ભૌતિક ગુણજન્ય મલિનતાને ધ્યાન, વૈરાગ્ય અને સેવા ભક્તિ દ્વારા જોઈ શકાય છે. ભગવાનની ભક્તિમય સેવા એ જ અંતિમ છે, અને તેથી ભગવાનની પ્રત્યક્ષ સેવામાં પરોવાયેલા છે તેઓ આધ્યાત્મ વિદ્યાનું જરૂરી સર્વજ્ઞાન મેળવે છે. એટલું જ નહીં, પરંતુ સંસારિક સંઘથી વિરક્ત પણ બને છે, અને એ રીતે સંપૂર્ણ મુક્તિ દ્વારા ભગવાનના ધામમાં પરમ ગતિરૂપ ઉદ્વગતિ મેળવવાને પાત્ર થાય છે. ભગવદ્ ગીતા 14:26 જણાવ્યું છે, મા ચ યોગ્ય પરિચારેણ ભક્તિ યોગેન સેવતે સગુણાસ્મત્ય બ્રહ્મણ ભૂયાય કલ્પતે. આવી અવિમુક્તિ અવસ્થામાં પણ જીવાત્મા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણની કે તેમના રામ અને નરસિંહ જેવા અવતાર સ્વરૂપની દિવ્ય પ્રેમમય સેવા ભક્તિના પ્રસંગમાં પરોવાઈ શકે છે. આમ કરતા કરતા જ્યારે ભક્ત ભક્તિમય સેવામાં પૂર્ણતા પ્રાપ્ત કરે ત્યારે બ્રહ્મગતિ અથવા આત્મગતિને પ્રાપ્ત થઈ શકે છે. આમ સરળતા રૂપ પરમેશ્વર સ્વયં રૂપે અને તેના અંશ રૂપે અવતરે છે. કપિલસ્ય ગતિ અથવા ભગવાનના ધામને પામે છે. ભગવાનનું સામર્થ્ય એવું પ્રચંડ છે કે ભગવાનના વર્તમાન જન્મના દોષને નિષ્ક્રિય બનાવી દે છે. પછી ભક્તને બીજા જન્મની રાહ જોવી પડતી નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હેમા ગોર માતાજી અને માનસી માતાજી, આપ સૌનો ખૂબ ખૂબ બંનેનો ખૂબ ખૂબ આભાર, અને ખૂબ સરળ સારી રીતે તમે ભાવાર્થ વાંચ્યો એના બદલ. માતાજી અવાજ નથી આવતો. જોઈ લો માતાજી, 1 મિનિટ. માતાજી આવે છે પ્રભુ? કે માતાજી તમારું કઈક નેટ પ્રોબ્લેમ હશે, ચેક કરો. હરે કૃષ્ણ. આપણે પહેલા ભાવાર્થ સમજતા પહેલા પ્રાર્થના કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી માતાજી નથી અવાજ આવતો. એક મિનિટ પ્રભુજી. આવે જ છે અવાજ તો. પ્રભુજી આવે છે. અવાજ આવે છે. તમારે કઈ હવે પ્રોબ્લેમ આવે છે. પૂનમ માતાજી નો નથી આવતો. હરે પૂનમ માતાજી નો નથી આવતો કોઈને. હેંગ થઈ ગયું છે ને, તો હવે આવ્યું જો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. માતાજી અવાજ ચોખ્ખો આવે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી, રેગ્યુલર અવાજ આવે છે. અવાજ તો બરાબર આવે છે. ઓકે. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી તે નામિને નમસ્તે સારસ્વતે દેવે નિર્વિશેષ શૂન્યવાદી માતાજીનો અમને નથી આવતો. કૃષ્ણ પૂનમ માતાજી અવાજ નથી આવતો તમારો. 1 મિનિટ માતાજી. માતાજી અવાજ નથી આવતો. માતાજી અવાજ નથી આવતો. હરે કૃષ્ણ. હવે આવ્યો. હરે કૃષ્ણ. અવાજ આવ્યો માતાજી. હરે કૃષ્ણ. હવે મારો અવાજ આવે છે? માતાજી આવે છે. હવે આવ્યો. આવે છે માતાજી, આવે છે. ઓકે, મેં પેલા ડિવાઇસ થી ઓડિયો કનેક્ટ બીજા ડિવાઇસ થી કર્યો છે. હરે કૃષ્ણ. શીલા પ્રભુપાદની જય.
હવે આપણે આજનું સમજીએ તો આ પ્રકરણમાં આપણે ભગવાનની લીલાઓ વિશે જાણીશું. પહેલા શ્લોકમાં ભગવાને વરાહરૂપમાં કેવી રીતે આપણે વરાહરૂપ પ્રગટ કરીને પૃથ્વીને કેવી રીતે બચાવી અને દૈત્ય હિરણ્યાક્ષને દંતશૂળથી કેવી રીતે વિંધ્યો તે બતાવ્યું છે. પછી બીજા શ્લોકમાં ભગવાને ઇન્દ્રદેવ તરીકે સુયજ્ઞ તરીકે પ્રગટ થયા. અને હવે આ ત્રીજા શ્લોકમાં ભગવાન કર્દમ મુનિના ઘરે દેવહૂતિ માતાના ગર્ભમાં કપિલ મુનિ તરીકે પ્રગટ થયા છે. આપણે ઘણીવાર વિચારીએ છીએ કે ભગવાન તો અજન્મા છે, પણ એ કેવી રીતે અહીં આવે છે અને જન્મે છે એવું કે છે. પરંતુ દિવ્ય જ્ઞાનથી ઓતપ્રોત કરવા માટે, આપણને દિવ્ય જ્ઞાન આપવા માટે અને સત્વગુણમાં બધાને લાવવા તેઓ જન્મ લે છે અને પોતાની લીલાઓથી બધાને આનંદ આપે છે. બ્રહ્માજીને સ્વયંભૂ કહેવામાં આવે છે, કેમ કે એમનો પણ જન્મ થયો નહોતો, બરાબર ને? અને કારણ કે તેઓ ભગવાનના નાભી કમળમાંથી પ્રગટ થયા હતા. બ્રહ્માજીએ 4 કુમાર છે, પછી નારદજી છે, એવા 10 પુત્રો ઉત્પન્ન કર્યા અને એમને પ્રજા ઉત્પન્ન કરવાનું કામ સોંપ્યું. પરંતુ તેમણે બધાએ ના પાડી અને શું કીધું, અમે તો ભગવત પ્રાપ્તિના માર્ગે જઈશું. ત્યારે બ્રહ્માજીએ ભગવાનની આજ્ઞાથી પોતાના શરીરમાંથી સ્વયંભૂ મનુ અને શત્રુપા પ્રગટ થયા. અને અહીં એક વાત એવી સમજવાની છે કે આપણે જેવી રીતે વસુદેવ જે છે, વસુદેવજી ભગવાનના પિતા, તો એવી રીતે વસુદેવ છે ને ભગવાનને વાસુદેવ કહેવામાં આવે છે, વસુદેવના પુત્ર વાસુદેવ. એવી રીતે જ બ્રહ્મા એટલે કે સ્વયંભૂ એમને કહેવામાં આવે છે. એટલે એમના પુત્રને આપણે કહીએ છીએ સ્વયંભૂ. સ્વયંભૂ એટલે કે સ્વયં અને સ્વાયમ, આમાં પણ એક લીટીનો જ ફરક છે, જેવી રીતે વસુદેવ અને વાસુદેવ, બરાબર છે? જેમાં આ શ્લોકમાં કીધું છે કે સ્વયંભૂ મનુ અને શત્રુપાના 5 પુત્રો થાય છે, 5 બાળકો થાય છે: ઉત્તાનપાદ, પ્રિયવત, આકૃતિ, દેવહૂતિ અને પ્રસૃતિ. જેમાં શ્લોક પ્રમાણે દેવહૂતિનું લગ્ન કર્દમ મુનિ સાથે થાય છે, જેના દ્વારા 9 પુત્રીઓ અને પછી ભગવાન પોતે ભગવાન કપિલદેવ તરીકે પ્રગટ થાય છે. અહીં એવું લખેલું છે કે 9 પુત્રીઓ સાથે, પરંતુ ભગવાન 9 પુત્રીઓ સાથે પ્રગટ થતા નથી, એમના પછી પ્રગટ થાય છે. અને આ જે 9 પુત્રીઓ છે એ એક સાથે પ્રગટ થાય છે, એક સાથે પ્રગટ પણ થાય છે ને એક સાથે મોટી પણ થઈ જાય છે તરત જ. આપણા બાળકોને ચાલતા ફરતા મોટા થતા બહુ જ વાર લાગે છે, જ્યારે આ છોકરાઓ જલ્દી એક સાથે જન્મ પણ લે છે અને એક સાથે મોટા પણ થઈ જાય છે. અહીં જગને શબ્દ આપેલો છે, એટલે કે એનો અર્થ થાય છે જન્મ્યો. પણ કપિલદેવ જે ભગવાનના અવતાર છે તે જન્મ લેતા નથી, પણ પ્રગટ થાય છે. પ્રથમ સ્કંદના 3જા અધ્યાયમાં પણ પ્રથમ શ્લોક છે ને એમાં પણ એવું છે, જગૃહે પૌરુષમ રૂપમ ભગવાન મહત આદિભિહિ. એટલે કે ભગવાને પોતાના રૂપનો વિસ્તાર કરીને પુરુષા અવતારનું વિરાટ રૂપ ધારણ કર્યું, એટલે કે ધારણ કર્યુંના અર્થમાં જગને શબ્દ વપરાય છે. અહીં સમજવાની આ વાત એક જ છે કે કૃષ્ણ ભાવના અમૃતમાં ઉંમરનો કોઈ ફરક પડતો નથી. આપણે એમ તો વિચારીએ કે સામાન્ય ભૌતિક જગતમાં કે જેની ઉંમર વધારે ને તો એની પાસે અનુભવ વધારે હોય છે, એવું આપણે કહીએ છીએ ને વિચારીએ પણ છે. પરંતુ અહીં આપણે જોઈએ તો દેવહૂતિના પુત્ર છે કપિલદેવ, ભગવાન કપિલદેવ, પણ તોય એ પુત્ર થઈને પણ એ માતાને આત્મ સાક્ષાત્કાર વિશે બોધ આપે છે, જેને સાંખ્ય યોગ કહેવામાં આવે છે. હવે આપણે એ વિચારી શકીએ કે કૃષ્ણ ભાવનામૃતમાં પોતાની સાધનાથી પોતાને આત્મ સાક્ષાત્કાર કેટલો છે તેનાથી આપણે આગળ છીએ કે પાછળ એવું જાણી શકીએ છીએ. આપણે એવું કહેતા ઘણા લોકોને સાંભળ્યું છે કે આપણે અહીં આવ્યા છે તો કશું લઈને આવ્યા નથી ને કશું લઈને જવાના નથી. તો આચાર્ય એવું કહે છે કે આપણા પાસે 3 જ વસ્તુ એવી છે કે જે આપણી પોતાની કહેવાય છે. એ છે પહેલું છે આપણા જે ગુરુ મહારાજે આપણને નામ આપે છે ને આધ્યાત્મિક નામ, એ આપણું છે. એટલે કે આપણે જ્યારે અહીંથી ભગવાનના ધામમાં જઈશું ત્યારે આપણને આ જે આપણું ભૌતિક નામ છે, જેવી રીતે મારું નામ છે પૂનમ મંડલ, તો એનાથી મને કોઈ નહીં સંબોધે, મને ત્યાં પૂર્ણિમા ગૌરાંગી દેવીદાસીથી બધા સંબોધશે. એટલે કે આ નામ હું આ જગતમાંથી પેલા જગતમાં લઈ જઈ શકી, એટલે આ મારી પ્રોપર્ટી કહેવાય, મારી સંપત્તિ એમ.
બીજું છે આપણા ગુરુ મહારાજે આપેલી માળા. આપણા ભૌતિક જગતમાં જો આપણી કોઈ એક પ્રોપર્ટી હોય ને તો એ બસ માળા જ છે. એટલે કે એના દ્વારા આપણે સાધના કરીને ભગવાનના ધામ સુધી જઈ શકીએ છીએ. અને ત્રીજું છે આપણા ગુરુ મહારાજે આપેલા આપણને ઉપદેશો. એ ઉપદેશો દ્વારા આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. હવે ભગવાનની શરણાગતિ સ્વીકારીએ એટલે કે ભગવાને જે ઉપદેશો આપ્યા છે ને એ ઉપદેશો આપણે જેવા છે તેવા એ પ્રમાણે આપણે જીવવાના, આપણે પાડવાના અને મોક્ષ પદની પ્રાપ્તિ કરવાની. જેવી રીતે અર્જુનજીએ ભગવાન શ્રી કૃષ્ણની પાસે શ્રીમદ ભાગવત ગીતા સાંભળી અને જેવી રીતે આ શ્લોકમાં જોઈએ છે કે દેવહૂતિ માતાએ કપિલ ભગવાન પાસેથી ઉપદેશો સાંભળ્યા, એવી રીતે જો આપણે પણ આ સંવાદો સાંભળીશું તો આપણને કેવો લાભ મળશે? જેવો અર્જુનને મળ્યો હતો અને જેવો દેવહૂતિ માતાને મળ્યો હતો તેવો લાભ કદાચ આપણને પણ મળી શકે છે. હવે એક ક્વેશ્ચન છે કે જેવી રીતે એક ઘડો છે એમાં ઘણા બધા કાણા હોય તો એને કેવી રીતે ભરી શકાય છે? કોઈ કહી શકશે કે એક ઘડો છે અને એમાં ઘણા બધા કાણા હોય તો મારે એને ભરવો હોય તો કેવી રીતે ભરી શકાય? ઘડાને પાણીની અંદર જ મૂકી દેવાનો, એટલે પાણી અંદરથી ખાલી થાય જ નહીં. સરસ સરસ પ્રભુજી, હરે કૃષ્ણ, બહુ સરસ. એટલે કે આપણે જો એક ઘડામાં પાણી ગમે તેટલું ભરવાની કોશિશ કરીએ પણ એ પાણી જો કાણા હશે તો નીકળી જ જશે. પરંતુ આપણે એવું કરીએ કે એ ઘડાને લઈને જ કોઈ પાણી ભરેલા પાત્રમાં કે કશામાં મૂકી દઈએ તો શું થશે? એ પાણી કોઈ દિવસ ખાલી થાય જ નહીં. એટલે કે આપણે એવું કહી શકીએ છીએ કે જો આપણે 24 કલાક ભગવાનની ભક્તિ તો કરી શકતા નથી, પણ કારણ કે આપણામાં પણ આ ઘડાની જેમ ઘણા બધા કાણાઓ છે, ભૌતિક કાણાઓ. જેવી રીતે આપણા ઘરની ફરજો હોય, બાળકોની ફરજો હોય, સગા સંબંધીઓની ફરજ હોય, ઘણી બધી ફરજો હોય, જેનાથી આપણે શું કરીએ? થોડી વાર ભક્તિ કરીએ, કાં તો સવારના ટાઈમમાં ભક્તિ કરીએ, પછી પાછા આવી જઈએ આપણા પોતાના લેવલ પર, ભૌતિક લેવલ પર. પરંતુ જો આપણે આ કાણાઓને પૂરવા માટે આપણે પોતાની જાતને હરિકથામાં ડુબાડી નાખીએ તો આપણને સફળતા મળી શકે છે. જેવી રીતે ઘડાને આપણે પાણીમાં નાખ્યો હતો ને એવી રીતે જ. આ કારણે જ ભગવાન પોતે ધામમાં ગયા ત્યારબાદ શાસ્ત્રો છોડીને ગયા. જેનું અધ્યયન, શ્રવણ, મનન, સ્મરણ વગેરે આપણે કરીશું તો આપણે આવા ભક્તોના પદ ચિહ્નો પર ચાડીને આગળ વધી શકીએ છીએ. હવે પહેલા તો આત્મ સાક્ષાત્કાર એટલે શું? તો આત્મ સાક્ષાત્કાર એટલે આપણે પોતાને જાણવાના, આપણે કોણ છીએ, શું છીએ, કેમ આવ્યા છીએ, અને પછી ભગવાનને ઓળખવાના અને એમની પાસે જવાની ઈચ્છા રાખવાની. શીલા પ્રભુપાદજી હંમેશા ઉદાહરણ આપતા હતા કે જો કોઈ સૂર્યપ્રકાશમાં જાય ને તો એને પોતાને પોતે પણ જોઈ શકે છે અને સૂર્યપ્રકાશને પણ જોઈ શકે છે. એટલે કે આત્મ સાક્ષાત્કાર થાય ત્યારે આપણે પોતાને તો જોઈ શકીએ છીએ ને આપણે ભગવાનને પણ જોઈ શકીએ છીએ. પ્રભુપાદજી કહે છે કે આપણે ભગવાન વિશે ક્યારે પણ જાણવામાં સંતોષ માનવો ન જોઈએ. જેટલું જાણીએ એટલું ઓછું છે આપણા માટે. એટલે કે હંમેશા વધારે ને વધારે જાણવા માટે આતુર રહેવું જોઈએ. ચાણક્ય પંડિત છે એ કહે છે કે આપણે મનુષ્ય 3 વસ્તુમાં હંમેશા સંતોષ રાખવો જોઈએ અને 3 વસ્તુઓમાં કોઈ દિવસ સંતોષ નહીં રાખવાનો. તો પહેલી 3 વસ્તુઓ છે એમાં પહેલું છે આપણા પાર્ટનર. આપણને આપણા નસીબ જોગે કે આપણા કર્મના પ્રભાવે જે પાર્ટનર મળ્યા હોય એમાં આપણે સંતોષ રાખવો જોઈએ. પછી છે આપણને જે આહાર મળે છે એમાંથી હંમેશા આપણે સંતોષ રહેવું જોઈએ. જેવી રીતે આપણે મેંગ્લોરમાં ગયા હતા ત્યારે ઘણા લોકોના મોઢે મેં સાંભળ્યું કે અહીં તો ખાલી ભાત જ આપે છે, અમારું પેટ નહીં ભરાતું. પણ ભગવાને જે આપ્યું છે એ પ્રસાદ રૂપે લઈ લેવાનું. આપણે તો પેટ ભરવાથી મતલબ રાખવાનો ને. અને એ દિવસો કઈ હંમેશા રહેવાના નથી ને. આપણે 4-5 દિવસ પછી આપણા ઘરે આવીને રોટલી બનાવીને ખાઈ જ શકીએ છીએ. એટલે કે બીજું છે આપણા આહારથી આપણે હંમેશા સંતોષ રાખવો જોઈએ. ત્રીજું છે આપણી પાસે જે ધન છે એનાથી આપણે હંમેશા સંતોષ રહેવું જોઈએ. કેમ કે જો આપણે વધારે ધનની લાલસા રાખીશું તો આપણે કંઈક ખરાબ કામ કરીશું, કાં તો બીજું છે ખરાબ કામ ના બી કરીએ તો પણ આપણો વધારે સમય એ ધન કમાવામાં જતો રહેશે. પણ આપણે જીવન જરૂરિયાત હોય એટલું ધન કમાઈએ તો બહુ છે. પ્રભુપાદજી તો એવું કહેતા હતા કે આ જેટલું ધન છે ને એ કેટલું જોઈએ આપણને ખબર છે? આપણે શાકમાં મીઠું નાખીએ ને એટલું જ જોઈએ છે. પણ આપણે કેટલું લઈએ છીએ ખબર છે? આપણે શાક જેટલું લઈએ છીએ ને એટલું જ આપણે મીઠું લેવા માંગીએ છીએ. એટલે કે હંમેશા આપણા ધનથી આપણે સંતુષ્ટ રહેવું જોઈએ. બીજું 3 વસ્તુઓ એવી છે કે જેનાથી કોઈ દિવસ સંતોષ નહીં કરવાનો, કોઈ દિવસ નહીં. હંમેશા એમાં આતુરતા રાખવાની, હજી જોઈએ કરીને. પહેલું છે ભગવાનના નામનો જપ. જેટલા કરીએ એટલા ઓછા લાગવા જોઈએ. એવું નહીં કે આજે 16 માળા મારી પતી ગઈ એટલે માળાને મૂકો સાઈડ પર અને હવે આપણે શાંતિથી જે કરતા હોઈએ એ કરીએ.
પણ કશું નહીં, માળા પણ નથી કરી શકતા. આપણે જ્યાં હોઈએ આપણે મોઢેથી બોલી તો શકીએ છીએ ને, આપણે મનમાં ભગવાનને યાદ તો કરી શકીએ છીએ ને. એટલે જેટલા વધુ ને વધુ નામ જપ કરો એટલું સારું છે, એમાં કોઈ દિવસ સંતોષ નહીં થવાનો. બીજું છે શાસ્ત્રોનું અધ્યયન. જેટલો શાસ્ત્રનું અધ્યયન કરો એટલું ઓછું છે, કેમ કે જેટલું તમે અધ્યયન કરશો તેટલા તમને સત્યની વધારે નજીક જશો, ભગવાન વિશે વધારે જાણશો. ત્રીજું છે દાન દેવું. હંમેશા દાન દેવામાં પણ સંતોષ નહીં રાખવાનો. એવું વિચારવાનું આ વખતે મેં આટલું આપ્યું છે તો ભગવાનની દયા થશે તો હું ભગવાનની દયાથી આગળ વધારે દાન આપીશ. એટલે કે આ 3 વસ્તુઓ હંમેશા જિંદગીમાં સંતોષ નહીં રાખવાની. આગળની 3 સંતોષ રાખવાનો, આમાં 3 સંતોષ નથી રાખવાનો. આમ જેટલા પ્રયાસો કરીએ એટલા ઓછા છે આપણે ભગવાનને જાણવાના. આપણે આગલા ચેપ્ટરમાં એક શ્લોકમાં જોયું હતું કે બ્રહ્માજી, પછી શિવજી વગેરે જેવા 12 મહાજનોના નામ આપેલા છે. તો એ લોકો પણ ભગવાનને પૂરેપૂરા જાણી શકતા નથી. તો આપણે તો કયા ખેતની મૂલી છે એવું કહેવાય ને. પરંતુ ચૈતન્ય ચરિતામૃતમાં કૃષ્ણદાસ કવિરાજ ગોસ્વામી કહે છે કે આ બધા શાસ્ત્રો વાંચવામાં આપણે આળસ કરવી ન જોઈએ અને સમજવા માટેના પ્રયત્નો કરતા રહેવા જોઈએ. હંમેશા ગમે તે કરીએ આપણે પ્રયત્નો કરીએ તો જ આપણે આગળ વધી શકીએ છીએ. ઇંગ્લિશમાં કહેવત છે ને, ટ્રાય એન્ડ ટ્રાય બટ ડોન્ટ ક્રાય. એટલે કે આપણા જેવા નિમ્ન સ્થિતિના લોકો ભગવાનને જાણી શકતા નથી, પણ ટ્રાય કરીશું. આપણે સંપૂર્ણ નહીં પણ કંઈક અંશે ભગવાનને જાણી શકીશું. Persistence always pays, માતાજી. Yes. Persistence always pays. યસ પ્રભુજી, હરે કૃષ્ણ. એટલે કે આના માટે આપણે શું કરવાનું? આપણે શાસ્ત્રોનું પાલન કરવાનું. જે આપણે વાંચીએ છીએ એને વિચારવાનું અને એના પ્રમાણે જીવવાની કોશિશ કરવાની. પછી મહાન આચાર્યો છે એમના વિશે, ભગવાન વિશે, એની કથાઓ વિશે સાંભળતા જેટલું થાય તેટલું ભગવાનને સમજવાની કોશિશ કરવાની. અહીં કપિલ મુનિએ જે દેવહૂતિને જે શિક્ષાઓ આપી છે જેનું નામ છે સાંખ્ય યોગ. તો આ સાંખ્ય યોગમાં કોઈ માયાવાદી ફિલોસોફી કે નિર્વિશેષવાદી ફિલોસોફી નથી. એમાં એવું નથી કીધું કે ભગવાનને આકાર નથી, ભગવાનના કોઈ ગુણ નથી. એમાં તો ભગવાનના રૂપ વિશે કહેલું છે. પછી કેવી રીતે ભક્તિ કરીને ભગવાનને પાસે એટલે કે ભૌતિક કલ્પનાશોથી મુક્ત થઈ શકાય છે એ કીધેલું છે. કેમ કે એમનો મુખ્ય ઉદ્દેશ્ય તો શું હતો એ તમે આગળ સ્કંદ 3માં તમે ભણશો. તે દેવહૂતિ માતા પોતે કહે છે કે હવે કર્દમ મુનિ જ્યારે ઘર છોડીને જતા હોય છે ત્યારે કહે છે કે મેં તો આ જે બધી કર્યું એ તો મેં માયામાં બધું કર્યું હતું, પણ મેં સાધુનો સંગ તો કર્યો જ નહીં. ત્યારે કર્દમ મુનિ કહે છે કે હું નહીં પણ તમારો જે પુત્ર આવશે એ તમને ભક્તિ કરવાની રીત બતાવશે અને એનાથી તમે મોક્ષ પ્રાપ્ત કરી શકશો. તો દેવહૂતિ માતાની આ શિક્ષાઓ જ્યારે સાંભળે છે ત્યારે તે વૈકુંઠ લોકમાં જાય છે. આપણે આગળ પણ જોઈ શકીએ કે આગળ કેટલા બધા વૈકુંઠ લોકો છે, કેટલા બધા ભગવાનના અવતાર છે ને એમના પોતાના વૈકુંઠ લોકો છે. તો દેવહૂતિ માતા ભગવાન કપિલના લોકમાં જાય છે. જેવી રીતે આપણે ભગવાન રામમાં આસક્તિ હોય તો આપણે સાકેત ધામમાં જઈએ છીએ, નરસિંહ ભગવાનમાં આસક્તિ હોય તો આપણે એમના ધામમાં જઈએ છીએ. આમ આધ્યાત્મિક આકાશમાં પણ છે ને વિવિધતા છે. એવું નથી, ખાલી નથી, ખાલી પણ નથી ને એક જેવું પણ નથી પાછું. એટલે કે જે પ્રમાણે તમે ઈચ્છા કરશો એ પ્રમાણે તમે ત્યાં જઈ શકો. જ્યારે આપણે મોસ્ટલી તો હું જ કદાચ, તમે લોકો તો બી મહાન છો, હું જ્યારે કૃષ્ણ ભાવનામૃતમાં નથી આવી ત્યારે આપણે સિરિયલ જ્ઞાન મારું તો હતું. આપણે જેવી ભગવાન વિશે હું જાણતી હતી એ તો મેં સિરિયલમાંથી જ લીધું છે એવું હું કહી શકું, કેમ કે મેં શાસ્ત્રો ક્યારેય વાંચ્યા નથી. અને ભગવદ્ ગીતા વાંચી બી હશે તો પેલું ખાલી શ્લોક અને એનો અર્થ, બસ એનું પછી શું મિનિંગ છે એ નથી ખબર. ત્યારે મને એટલું જ ખબર હતી કે ભગવાને 10 જ અવતાર લીધા છે, 10 અવતાર બસ. પરંતુ આગળ આપણે સમજાયું છે તેમ કે ભગવાનના તો અનેક અવતારો છે. જેવી રીતે સમુદ્રની લહેરો છે એટલા, એટલે કે સમુદ્રની લહેરો આપણે જેવી રીતે ગણી નથી શકતા ને એવી રીતે ભગવાનના અવતારો પણ એટલા બધા જ છે. જેમ કે લીલા અવતાર છે, ગુણા અવતાર છે, શક્ત્યાવેશ અવતાર છે વગેરે. અને આ બધું વર્ણન ક્યાં આપેલું છે? તો આ બધું વર્ણન છે ને આપણા શાસ્ત્રોમાં છે. અને શાસ્ત્રોમાં બધી જ રીતે કીધેલું છે કે ક્યારે ભગવાન ક્યાં અવતાર લેશે ને કેવી રીતે અવતાર લેશે. બરાબર છે? આમ શાસ્ત્રો આપણી માતા છે. ગમે ત્યારે કોઈને પૂછવું હોય તો આપણે આપણી માતાને પૂછીએ તો આપણા આન્સર મળી જાય કે આપણા પિતા કોણ છે. એવી રીતે શાસ્ત્રો આપણી માતા છે. ભક્તિ વિનોદ ઠાકુર તેમના 10 મૂળ નામના એક ગ્રંથ છે એમાં લખે છે કે પહેલો સિદ્ધાંત છે શાસ્ત્રો પ્રમાણે ગમે તે વસ્તુને સ્વીકાર કરવો. ગમે તે વસ્તુ તમને કોઈ કહે તો પહેલા એને પૂછવાનું રેફરન્સ ક્યાં છે શાસ્ત્રોનું. જો શાસ્ત્રોનું રેફરન્સ ના હોય તો તે વસ્તુને આપણે સ્વીકારવાનો નહીં. બીજું છે શાસ્ત્રોમાં કે વેદોમાં સૂચવે છે તેમ
શ્રી કૃષ્ણ ભગવાન એક અને માત્ર એક જ ભગવાન છે, બીજા અન્ય કોઈ ભગવાન નથી, એ બધા દેવી દેવતાઓ છે તથા તેઓ નિરાકાર પણ નથી. આમ જો આપણે શાસ્ત્રમાં વર્ણન આવે કે ભગવાન નિર્ગુણ છે અથવા નિરાકાર છે, તો એવું નહીં સમજવાનું કે ભગવાનને કોઈ આકાર નથી કે ભગવાનને કોઈ ગુણ નથી, પણ એનો કહેવાનો મતલબ એવું છે કે ભગવાનને કોઈ ભૌતિક ગુણ પણ નથી અને ભૌતિક આકાર પણ નથી. ભગવાનનું જે સ્વરૂપ છે એ તો સચ્ચિદાનંદ સ્વરૂપ છે. ભગવાન અને જીવ બંધારણ દ્રષ્ટિએ એક છે, આ તો આપણે જાણીએ છીએ, આગળ અચિંત્ય ભેદાભેદ ભણી ગયા છે અને બધાને ખબર જ હશે. જેમ કે સમુદ્રનું પાણી અને તેની બુંદ, ભગવાન એ સમુદ્રનું પાણી છે અને આપણે એક બુંદ છીએ. જે રીતે અગ્નિ અને એનું એક તણકલું, એમ બંનેમાં પ્રકાશ હોય છે, ઉષ્મા હોય છે, બધું જ હોય છે, પણ એમાં માત્રા ઓછી હોય છે. અને પછી જીવો એ 3 ગુણની સાંકળથી બંધાયેલા છે, જ્યારે ભગવાન હંમેશા શુદ્ધ સત્વમાં સ્થિત હોય છે. પૂર્ણ સિદ્ધો નિત્ય મુક્તો, હંમેશા સિદ્ધ છે અને હંમેશા મુક્ત છે. આમ ભૌતિક ગુણોના કારણે જીવોનું જ્ઞાન મલિન થાય છે અને તેનાથી તેનું પતન થાય છે. આપણું જ્ઞાન મલિન થાય તો આપણે પતન થાય છે. તો આ મલિનતાને કેવી રીતે દૂર કરવામાં આવે છે? તો આચાર્યો કહે છે કે એના માટે 3 વસ્તુ જરૂરી છે: જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ, સેવા ભક્તિ. તો સાર્વભૌમ ભટ્ટાચાર્ય ચૈતન્ય મહાપ્રભુના ગુણગાન કરીને કહે છે, વૈરાગ્ય વિદ્યા નિજ ભક્તિ યોગ શિક્ષાત એક પુરુષ પુરાણ, શ્રી કૃષ્ણ ચૈતન્ય શરીર ધારી કૃપાન બુધે અહમ પ્રપદ્યે. એટલે કે ચૈતન્ય મહાપ્રભુનું આગમન 3 વસ્તુ આપવા માટે થયું. પહેલું છે વૈરાગ્ય. કેવી રીતે? તેમણે નાની ઉંમરમાં જ સંન્યાસ ધારણ કર્યો, 24 વર્ષની ઉંમરે. એટલે કે ચૈતન્ય મહાપ્રભુ આપણને વૈરાગ્ય શીખવાડવાયા. બીજું છે વિદ્યા, એટલે કે જ્ઞાન, આપણને જ્ઞાન, શાસ્ત્રોનું જ્ઞાન આપવા આવ્યા. અને ત્રીજું છે નિજ ભક્તિ યોગ, એટલે કે પોતે ભગવાન શ્રી કૃષ્ણના અવતાર હોવા છતાં પોતાની જ ભક્તિ આપવા માટે આપણને અહીં આવ્યા હતા. એટલે કે ચૈતન્ય મહાપ્રભુ પાસેથી આપણે આ 3 વસ્તુ શીખવા જેવી છે. પછી પ્રભુપાદજી એવું કહે છે કે આપણે એવું તો ના હોય કે પહેલા જ્ઞાન વિકસાઈ દઈએ, પછી વૈરાગ્ય વિકસાઈએ ને પછી સેવા ભક્તિ કરીશું. પણ પ્રભુપાદજી એવું કહે છે કે હૃદયને શુદ્ધ કરવા માટે જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ 3 જરૂરી છે. પરંતુ જો આપણે ખાલી સેવા ભક્તિ કરીએ ને, ખાલી ભક્તિ, ભગવાનની ભક્તિને પકડી રાખીએ ને, તો એની બાય પ્રોડક્ટ તરીકે આપણને ઓટોમેટિકલી જ્ઞાન અને વૈરાગ્ય આવી જ જશે. અને આપણે આગળ જ્યારે કોઈએ ફર્સ્ટ સ્કંદમાં જે આપણી સાથે હતા, એમાં ધર્મેશ પ્રભુજીએ બહુ સરસ રીતે સમજાવ્યું હતું કે ભક્તિ દેવી જ્યારે આવે ત્યારે એમની સાથે એમના 2 પુત્રો હોય એ લઈને આવે છે. કયા છે એ 2 પુત્રો? જ્ઞાન અને વૈરાગ્ય. હરે કૃષ્ણ, વેરી ગુડ પ્રભુજી. પ્રભુપાદજી કહે છે કે જે કોઈ ભક્તિમાં પ્રગતિ કરતો રહે છે ત્યારે તે અંતે આત્મગતિને પ્રાપ્ત કરે છે અને અંતે ભગવાનના ધામને પ્રાપ્ત કરે છે. પહેલા આત્મગતિ એટલે કે પોતાને સમજે છે અને પછી ભગવાનના ધામમાં જઈ શકે છે. આપણે બધા કોરોના કાળ તો બધાએ જોયો છે, જે અહીં ઉપસ્થિત છે બધાએ. તો કોરોનામાં બધાએ સેનેટાઈઝર યુઝ કર્યા હશે. બસ બહાર જઈએ કે કોઈ વસ્તુ અડકીએ, સેનેટાઈઝર. તો આપણને સેનેટાઈઝર એટલે શું? સેનેટાઈઝર કેમ આપણે યુઝ કરતા હતા? તો આપણે જીવાણુઓને મારવા, કાં તો એમની જે શક્તિ છે ને એને ઓછી કરવા માટે આપણે સેનેટાઈઝરનો યુઝ કરતા હતા, બરાબર છે ને? તેવી રીતે આપણે ભક્તિ રૂપી સેનેટાઈઝરનો ઉપયોગ કરીશું. આ બી એક ભક્તિ પણ એક સેનેટાઈઝ રૂપમાં છે. કેવી રીતે? તો તમારા જન્મના, આ જન્મના અને ગયા જન્મના છે ને બધા ભગવાન બધા જ દોષો માફ કરી દેશે અને બીજા જન્મની રાહ આપણને જોવી પડતી નથી. આપણે ગમે ત્યારે સેનેટાઈઝર વાપરતા હતા તો આપણે કેવા નિશ્ચિંત હતા કે હવે મને જમ્સ કશું નહીં કરે, બરાબર ને? એવી રીતે આપણે ભક્તિ રૂપી સેનેટાઈઝરને વાપરીશું ને, તો આપણા જે પાછલા જન્મોના અને કેટલા જન્મોના જે આપણા કલ્મશો છે, આપણે પહેલા જન્મ નિત્યમ ભાગવત સેવામાં પણ આવે છે કે આપણે ઘણા જન્મોના જે પાપ છે એ બધા એક જ મિનિટમાં જતા રહે. તમારે બીજું કશું કરવાની છે નહીં. અલગથી જ્ઞાનની પ્રેક્ટિસ, વૈરાગ્યની પ્રેક્ટિસ, કોઈ પ્રેક્ટિસ કરવાની છે નહીં. આપણે સીધી ભક્તિ યોગ પર કૂદકો મારવાનો છે. એટલે કે આપણે પણ જ્યારે દેવહૂતિ માતાની જેમ આપણે પણ ભગવાનના જે સંદેશો છે, ભગવાનની ભક્તિ કરીશું તો આપણે પણ સીધા ભગવાનના ધામની પ્રાપ્તિ થશે. અને ભગવદ્ ગીતામાં પણ ભગવાને આની શ્યોરિટી આપેલી છે. કયો શ્લોક છે, કોઈને યાદ છે? કે તમે મારી ભક્તિ કરશો તો હું તમારા બધા પાપોને માફ કરી દઈશ. છે કોઈને યાદ? સર્વધર્મ પરિત્યાજ્ય મામ એકમ શરણમ વ્રજમ અહમ તામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચિ. એટલે કે એમાં પણ ભગવાન ગેરંટી આપે છે કે તમે બધા જ ધર્મનો ત્યાગ કરીને જો તમે મારી ભક્તિ કરશો તો હું તમારા બધા જ પાપ છે માફ કરી દઈશ. ચલો સાથે બોલીએ એકવાર.
સર્વધર્માન સર્વધર્મ પરિત્યાજ્ય મામેકં શરણં વ્રજ. અહમ અહં ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયામિ મા એટલે કે આપણે આ શ્લોક પરથી એક જ વસ્તુ કરવાની છે કે ભલે ભગવાન આપણા પુત્ર તરીકે આવે તો એનાથી આપણને મોક્ષ મળવાનો નથી. આપણે શું કરવું પડશે? આપણે એમના ઉપદેશો સાંભળીને આપણે આપણી ભક્તિ કરવી પડશે, આપણી સાધના કરવી પડશે. આપણે સાધન સિદ્ધ ભક્તો થવાના છીએ. આપણે કઈ નિત્ય સિદ્ધ નથી કે કૃપા સિદ્ધ નથી. કૃપા મળવી એટલે કે પૂતના જેવી રીતે પૂતનાને ભગવાને કૃપા આપી દીધી અને માતાની ગતિ આપી દીધી, પણ આપણે તો એવા પણ નથી. એટલે આપણે સાધના કરીને ભગવાનની ભક્તિ પ્રાપ્ત કરવી પડશે. આ સાથે આજનો આપણી વાણીને વિરામ આપું છું. અને જે પણ તમને સારું લાગ્યું હોય એ મારા ગુરુ, શિક્ષા ગુરુ, દીક્ષા ગુરુ અને મારા જેમની હું લેક્ચર સાંભળું છું એ આચાર્યોની કૃપા છે. બાકી હું તો એક સાધન માત્ર છું. મને આ બધી કશી સમજ પડતી નથી, પણ એમને દયાથી ને કૃપાથી મને આવડ્યું છે. એટલે કે મારાથી જે ભૂલ થઈ ગઈ હોય એ મારી ભૂલ સમજીને માફ કરજો, અને જે સારું લાગ્યું હોય એ ક્રેડિટ મારા આચાર્યોને આપજો. કશી પણ ભૂલ થઈ ગયો એના માટે વંશાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ હરે